ભાવનગર શહેરમાં નામના ધરાવતી એક સમયની નાગરિક બેંકની અંદર 40 કરોડ આસપાસનું કૌભાંડ સામે આવ્યું હતું, જેને લઈને આ નાગરિક બેંક છે ભૂતકાળ બની જશે તેવું લોકોમાં ચર્ચાતું હતું. પરંતુ ના, એવું નથી થયું. આ બેંકની આંગળી છે ગાંધીવાદી લોકોએ પકડી અને તેની ડાયરેક્ટરની એક ટીમ રચાઈ, જેને આજે કાયાપલટ કરી દીધી છે. આ નાગરિક બેંકે ગત વર્ષે 1 કરોડ રૂપિયાનો નફો કર્યો છે અને ચાલુ 6 માસની અંદર પણ 2 કરોડ જેવો નફો કર્યો હોવાનું એક પત્રકાર પરિષદમાં જણાવ્યું છે. આ ટીમે જણાવ્યું છે કે જે બેંકની હાલત હતી એ બેંકની હાલત હવે રહી નથી અને આરબીઆઈ દ્વારા જે રિસ્ટ્રિક્શન લગાડવામાં આવ્યા હતા એ રિસ્ટ્રિક્શન પણ હટાવી લેવામાં આવ્યા છે, જેના કારણે બેંક હવે આગામી દિવસોમાં નવી શાખાઓ પણ ખોલી શકશે. જોકે અન્ય બેંકોની હરીફાઈની અંદર પણ આવી પરિસ્થિતિમાં આ બેંકના ડાયરેક્ટરો બેંકને બહાર લાવવામાં સફળ રહ્યા છે, ત્યારે હવે આશા સેવાઈ રહી છે કે નાગરિક બેંક ફરી આગળ વધશે. 2003-4 વર્ષોમાં એ બેંકને સદ્ધર બનાવવા માટે સંચાલન સંભાળ્યું અને થોડાક સમયમાં રૂપિયા 10 કરોડ જેવી રકમ એમાં મૂકી હતી. એ પછી સંચાલન સારું થતું હતું, વર્ધમાન બેંક ઊંચી આવતી હતી, પણ કમનસીબે મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકને મુશ્કેલી પડી ભાવનગરની અને કામદાર બેંકને મુશ્કેલી પડી. એના કારણે ધક્કો લાગ્યો અને એ પછી નાગરિક બેંકનો પણ એક બનાવ બન્યો. એના કારણે નાગરિક બેંકના 10 કરોડ મૂકેલા ફસાઈ ગયા. વારંવાર રજૂઆતો કરી, એ 17-18 વર્ષ પહેલાં જે પૈસા મુકાયા હતા એ 3-4 વર્ષ પહેલાં 2 કરોડ 16 લાખ લાવવામાં સફળતા મળી. પણ મને કહેતા આનંદ થાય છે કે ગયા અઠવાડિયે વધુ 1 કરોડ રૂપિયા નાગરિક બેંકને પાછા લાવવામાં સફળતા મળી. 16-17 વર્ષ પહેલાં ફસાઈ ગયેલા પૈસા આ રીતે પાછા આવે એક મોટી ઘટના છે. આ માટે રાજ્યના રજિસ્ટ્રાર શ્રી દેસાઈ સાહેબ, જોઈન્ટ રજિસ્ટ્રાર વાસણાવાલા સાહેબ, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી ગઢવી સાહેબ, આ બધાએ પણ સહયોગ આપ્યો છે. બીજું, બેંકની આર્થિક સદ્ધરતાની વાત કરું તો આ બેંકે રૂપિયા 1.5 કરોડનો નફો કર્યો છે ગયા વર્ષે અને આ વર્ષના 6 મહિના પૂરા થયા છે ત્યાં બીજો 2 કરોડનો નફો કર્યો છે. 156 કરોડની ડિપોઝિટ છે, 87 કરોડ પણ ધિરાણ છે. આત્મનિર્ભર યોજનામાં પણ આપણે 8 કરોડ જેવી રકમ આપી છે, 816 સહયોગ અને 8 શાખાઓ બેંકની પોતાની માલિકીની જગ્યામાં છે. અને આ બેંક ગાંધીવાદી મૂલ્યો સાથે સારામાં સારી આર્થિક પરિસ્થિતિ સાથે કામ કરે છે અને આ આર્થિક પરિસ્થિતિ સુધરી છે એ લક્ષ્યમાં લઈને ઇન્સ્પેક્શન પછી રિઝર્વ બેંકે પણ જે સુપરવાઇઝરી રિસ્ટ્રિક્શન હતા આ બેંક ઉપર એ તમામ હટાવી લીધા છે. એટલે રિઝર્વ બેંકને પણ આ બેંકની નાણાકીય સ્થિતિથી સંતોષ થયો છે અને એના કારણે હવે ગુજરાતમાં અને ભાવનગર શહેરમાં નવી શાખાઓ પણ બેંક ખોલી શકશે અને બીજા વિકાસના કામો પણ આ બેંક કરી શકશે.